આનંદનો આજનો પ્રોગ્રામ છે એટલે અમે બીજું કાંઈ નહીં, થોડા ઘણા બાળકો જાગે છે એટલે એની એક બે વાત કરી દઉં. કારણ કે હું હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ છું, ભલે તમને લાગતો નહીં હોય પણ છું, કાયદેસર પગાર આવે છે. આજે સાહેબ એમાં બરોબર, હમણાં એક મારે હાડા હાથની સ્કૂલ છે, છોકરો હાડા નમે આવ્યો. મેં કીધું ઓય આ હાડા હાથનો ટાઈમ છે, હાડા નવ દયા. મને કે સાહેબ તમારે મારી રાહ ન જોવી, નિશાળ ચાલુ કરી દેવી, કે વહેલા મોડું થાય રાને મારે ભણાવવાના. હા એક દી હું વિજ્ઞાન નો આમ પ્રયોગ શીખવાડતો ભાઈ, આમાં કીધું જો આ એસિડ નો ગ્લાસ ભર્યો છે, આમાં એક રૂપિયો નાખું છું, આ ઓગળશે કે નહીં ઓગળે. વિપુલભાઈ છેલ્લી બેન્ચે એક જણો ઉભો થઈને મને કે સાહેબ નહીં ઓગળે. મેં કીધું કા? મન કે તો એ રૂપિયો તમારો ન હોય, ચાય માગીને પીવો અને રૂપિયા દીઓ એમ. એટલે બાળકોને છે ને આનંદ છે, બાળકો ઓછા હોય તો હારા ને વધુ હોય તો હાર. પછી સમજાય, અને અમુક જોગ આજ સમજાય, અમુક ને કાલ સમજાય, અને અમુક ને આવતા બીજી વાર ભાગવત થાય ત્યારે. એટલે આમાં બધી મારે ઘણી બધી, મેં કીધું એમ આશીરસની સાથે સાથે ઘણી બધી લોક વાતો પણ તમને કરવી છે. અને આ બાળકોની વાતથી હું આગળ આવું, બાળકો છે ને બરોબર મજા આવે એવી વાત છે. હા હું એક નવી જોક કહું, લ્યો હમણાં એક દી બીજા ધોરણના ક્લાસમાં છે ને કીધું, જોયું કે ટીચર ગાયનો નિબંધ ભણાવતા હતા. મને એમ કીધું લાય ને હું આજે હું ભણાવું એમ, હાઈસ્કૂલમાં ભણાવી ગોપી પ્રાઇમરી જોઈ. સાહેબ પ્રાઇમરીમાં જઈ અને મેં હજી આમ બોર્ડમાં ટીચરને કીધું લાવો બેન ચોક, આજે હું ભણાવો. મને કે કાંઈ વાંધો નહીં સર તમે ભણાવો ને. એટલે હું તો સહી જઈને હવે આપણે ગાયમાં બીજા ધોરણના છોકરાનું તો હોય હું, એટલે મેં વળી નિબંધમાં લખાવ્યું કે છોકરાઓ લખો ગાયને ત્યારે ભોગ હોય છે, ગાયને ત્યારે આચળ હોય છે, ગાયને બે શિંગડા હોય છે, ગાયને પૂછડું હોય છે, ગાય આપણને દૂધ આપે. હવે આટલું લખાવી હું વયો ગયો તો બે બીજે દિવસે ટીચર રોતા રોતા મારી ભાઈ સાહેબ હાલો હું કહું છું. બેન બીજું કઈ ભણાવો ભૂલી જાય. મને કે ના તમે આવો, હું તો ગયો સાહેબ ક્લાસમાં. જઈને એક છોકરાને ઉભો કર્યો, બેટા ઉભો થા સિંહ નો નિબંધ બોલ. ઉભો થઈને કે સાહેબ સિંહ છે ને જંગલ નો રાજા છે અને એ હિંસક પ્રાણી છે, એટલે એ ઘણી વાર શિકાર કરીને ખાતો હોય તો ગાયનો પણ શિકાર કરી લે. ગાયને ત્યારે ભોગ હોય છે, ગાયને ત્યારે આચળ હોય છે, ગાય આપણને દૂધ આપે. બે જા મેં તને સિંહ નો નિબંધ દીધો. બીજાને કે ઉભો થા વાઘ નો બોલ. ઉભો થઈને કે સાહેબ વાઘ છે ને એ ચટ્ટાપટ્ટા વાળો હોય છે, એ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે, એ પણ સિંહ ની જેમ શિકાર કરીને ખાય છે, એ પણ ઘણી વાર ગાયનો શિકાર કરે. તો ગાયને ત્યારે પગ હોય છે, ગાયને ત્યારે આચળ હોય છે, ગાયને બે શિંગડા હોય છે, ગાય આપણને દૂધ આપે. મેં કીધું એ ગાયનો નિબંધ થયો. મેં કીધું જંગલ ખાતું બંધ કરો, બીજો વિષય એમાં ગાય જંગલમાં તો આવે, આમ બીજામાં નહીં આવે. મેં કીધું એક કામ કર, વડાપ્રધાનનો નિબંધ બોલ. ઉભો થઈને કે સાહેબ નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે. મેં કીધું સાચું લે આગળ. મને કે એ ગાયનું દૂધ પીવે છે. ગાયને જયારે પગ હોય છે, ગાયને જયારે આંકડો બે છે બે છે. મોદી સાહેબ દાદીના મુદ્દે બે છે. હવે ત્રીજાને મેં ઉભો કર્યો, મેં કીધું આતંકવાદ વિશે. હવે આતંકવાદમાં જ ગાય આવે જ નહીં, એમાં તો ક્યાં ગાય હોય. આતંકવાદની મેં નિબંધ પૂછ્યો ને ઘણો ઉભો થઈને કે સાહેબ એમાં શું છે કે આતંકવાદી હોય ને ગમે એ બોમ્બ નાખી દે, ઘણી વાર શાક માર્કેટમાં નાખે, ત્યાં ક્યાં ગાય આટા મારતી હોય એ મળી જાય. ગાયને જયારે પગ હોય આપણી સ્કૂલ રાજકોટમાં સુંદર માં સુંદર છે અને આપણી સ્કૂલ નો ગેટ પણ બહુ સુંદર છે. વાહ સરસ. પછી મને કે ગેટ ની સામે ગાય ઉભી રહી છે. હું ક્લાસ મૂકીને વયો ગયો. મેં કીધું આમાં આપણું કામ નહીં. તો બે દિવસ ટીચર નો આવ્યા, બે દિવસ ટીચર નો આવ્યા તો મેં ફોન કર્યો, બેન આમાં છોકરા હોય આમાં રાજીનામું ન દેવાય, આવું તો હાઈલા રાખે. મને કે સર રાજીનામું નથી દીધું. મેં તો મને કે હું દવાખાનામ છું. મેં ત્યાં શું કરો છો? મને કે હું સ્કૂલની બહાર નીકળી તો ગાયે ઢીક માય. પછી મેં ફોનમાં કીધું, મેં કીધું બેન ગાયને તાર પગ હોય છે, ગાયને તાર આંતળ હોય છે, ગાયનું દૂધ પીજો હમા થઈ જાવ. બાળકો છે, આનંદ ની વાત છે. કારણ કે બાળકો છે ને એની પાસેથી આનંદ છે, એને કઈ મતલબ નથી એટલે એની પાસે આનંદ છે. અને આપણે મતલબ સિવાય દાંત નથી કાઢતા, તકલીફ ન્યા છે. અને એવી સરસ સાહેબ ગુજરાતની ધરતી છે એટલે ગમતી કવિતા કે આ સંસ્કાર લક્ષ્મીનું સદન છે ગુજરાત, અને સંસ્કૃતિનું શ્રેષ્ઠ ધન છે ગુજરાત. અરે કેમ અભિમાન ન લે આ ગુજરાતીઓ જેમનું વાલું વતન છે ગુજરાત.
એમ તો તાલી પાડજો ને મને ખબર પડે દૂધ ડોણામાં જાય હેઠું એમ. અને હું ગાવાનો છું જ નહીં, આ ખાલી આ જેવું તેવું ભેગું રાખ્યું થઈ એ આ બધાને ગોપ્યું. કારણ કે મેં એક જ વાર ભજન ગાયું હતું, ભાલાવાળા તમે ઘેરે રહીજો, ઓડિયન્સે ફાળો કર્યો, કાલથી તું તાર ઘેરે રહી આ રહેવા. અને આ ખરેખર અમારે એક આવેલી આમ પ્રોગ્રામ હતો ને કે હું જેવું ભજન ગાઉં ને તોય મારો અમારા ઓલી ટીપ મારી અમે ઊંચા એ કરી ટીપ મારું હનુમાજી એરું ને. હું તો ગયો ને બા કાંઈ આમ તમને મારા જેવો દીકરો હતો યાદ આવ્યું એવું કાંઈ છે કેમ રોવો છો? ના એવું નથી.